नमस्कार दर्शक मित्रों, अब तक न्यूज में आपनो हार्दिक स्वागत है। आपनी साथे हूँ आकांक्षा गुंडलिया। शुरुआत करिए आज की मुख्य हेडलाइंस। गुजरात प्रदेश भाजप द्वारा आज थी राज्यभर में 31 सुधी मतदाता चेतना अभियान शुरू। अभयारण्य विस्तार में मोटा प्रोजेक्ट नु एनवायरमेंट इम्पेक्ट एसेसमेंट करवा मुख्यमंत्री की ताकीद। 2500 सरकारी कॉन्ट्राक्टरों ने राज्य सरकार सामे बायो चढ़ावी 8000 करोड़ विकास कामों पर असर। नजर करिए विस्तृत समाचारों पर। गुजरात प्रदेश भाजप द्वारा आज से राज्यभर में 31 सुधी मतदाता चेतना अभियान शुरू करवामां आव्यो छे। मुख्यमंत्री भूपेन्द्र पटेल द्वारा अमदावाद थी, ज्यारे प्रदेश भाजप अध्यक्ष सी आर पाटिल द्वारा सूरत थी आ अभियाननो विधिवत आरंभ करावियो हतो। आ उपरांत सुरेन्द्रनगर खाते थी प्रदेश भाजप उपाध्यक्ष वर्षाबेन दोशी, धारासभ्य जगदीश मकवाणाए सूरत जिल्लामां अलग अलग स्थळोए प्रफुल्लकभाई पानसेरिया, धारासभ्य गणपतभाई वसावाई, संदीपभाई देसाई द्वारा वलसाड जिल्लामां सांसद डॉक्टर केसी पटेल, कैबिनेट मंत्री कनु देसाई, धारासभ्य रमण पाटकर, प्रदेश भाजप उपाध्यक्ष उषा पटेल, अमदावाद जिल्लामां धारासभ्य बाबू पटेल, छोटा उदयपुर जिल्लामां सांसद गीताबेन राठवा, साबरकांठा जिल्लामां सांसद दीपसिंह राठौर वगैरह मतदाता चेतना अभियान नो आरंभ करावे हतो। मुख्यमंत्री भूपेन्द्र पटेले राज्यना अभयारण्य विस्तारों में हाथ धरायेल तथा हाथ धरनारा मोटा प्रोजेक्ट नो एनवायरमेंट इम्पेक्ट एसेसमेंट करवा वन विभाग ने सूचनों कर्या छे। आ संदर्भ में तेमणे कह्यू के वन्य अभयारण्य विस्तारों में रेलवे लाइन, अंडरग्राउंड पाइपलाइन, ऑप्टिकल फाइबर नेटवर्क जेवा प्रोजेक्ट थकी पर्यावरणीय असरियो विषयक अभ्यास थवो जोईए। मुख्यमंत्री गांधीनगर में योजायेली स्टेट बोर्ड फॉर वाइल्ड लाइफ की 22मी बैठक अध्यक्ष स्थाने थी आ सूचनों कर्या हता। तेमणे आ वन्य प्राणी विस्तारों में ज्यां घास के जाण न होय अने खुली जमीन होय तेनो पण सर्वे हाथ धरवानुं प्रेरक सूचन पण आ बैठक में कर्युं हतुं। स्टेट बोर्ड फॉर वाइल्ड लाइफ नी आ 22मी बैठक में राजना गीर, जांबुघोड़ा, पूर्णा, जसोर, नारायण सरोवर, कच्छ अभयारण्य सहित अभयारण्य में हयात, काचा रस्ता, नाळा पुलिया ने पहोळा करवा के मरामत करवी, तेमज सबस्टेशन अने वीज लाइन, तेमज ईंधईनी अंडरग्राउंड पाइपलाइन जेवी दरखास्तो वन्य प्राणी संरक्षण अधिनियम 1972 नी कलम 29 नी जोगवाईने ध्याने राखीने मंजूर करवामां आवी। बालाराम अंबाजी अभयारण्य इको सेंसिटिव जोन विस्तार में तारंगा हिल थी अंबाजी आबू रोड, नवी ब्रॉडगेज लाइन नाखवा, वन्यजीव दृष्टिकोण थी भलामण सहित नी प्रपोजल स्टेट बोर्ड फॉर वाइल्ड लाइफ नी बैठक में मुकवामां आवी हती। 1.5 वर्ष जूनी मांगणीनो राज्य सरकार द्वारा स्वीकार करवामां न आवता 2500 थी वधु सरकारी कॉन्ट्राक्टरोए सरकार सामे बायो चढ़ावी छे। छेल्ला 24 दिवस थी एक पण सरकारी टेन्डर उपाड़वामां आव्या नथी, जेना कारणे 8000 करोड़ विकास कामों शुरू थशे के केम तेनी सामे पण सवाल उभा थया छे। जो सरकार द्वारा मांगणीनो स्वीकार करवामां नहीं आवे तो आगामी दिवसों में हाल जो प्रोजेक्ट प्रगति में छे तेना कामों पण अटकावी देवामां आवशे तेवी चीमकी उच्चारवामां आवी छे। सूरत एसओजी पोलीस रांदेर विस्तारमांथी अलग अलग नामना त्रण बोगस आधार कार्ड साथे आरोपी मोहम्मद तोहिदुल अजीज हकनी धरपकड़ करी आगळनी कार्यवाही शुरू करी छे। आइसम पासे अलग अलग नामना त्रण आधार कार्ड मळी आव्या। आ उपरांत हिंदू छोकरी साथे लव मेरेज कर्या हता, बादमां मकान भाड़े राखवा माटे आधार कार्ड बनाववामां आव्या हता। હાલ તો આધાર કાર્ડનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ કરવામાં આવ્યો છે તે મામલે પણ પોલીસે તપાસ હાથ ધરી છે। અમારા એસઓજી પાસે એક ચોક્કસ માહિતી હતી કે રાંદેરના હિમગીરી વિસ્તારની અંદર એક વ્યક્તિ જે મુસ્લિમ હોવા છતાં હિન્દુ નામ રોહિત શર્મા ધારણ કરી અને બોગસ આધાર કાર્ડ બનાવીને રહે છે તે બાબતે તપાસ કરતા અમને એક શખ્સ મળી આવેલો જેની પાસે રોહિત શર્મા નામનું આધાર કાર્ડ હતું। ત્યારબાદ તેની સઘન પૂછપરછ કરવામાં આવી અને એ દરમિયાન એની પાસે બીજા બે મુસ્લિમ નામ ધરાવતા આધાર કાર્ડ પણ મળી આવેલા। આ વ્યક્તિ જે છે પશ્ચિમ બંગાળનો ઉત્તર દિનાજપુરનો વતની છે અને અહીંયા સ્પામાં 7 વર્ષથી નોકરી કરે છે અને સ્પાની અંદર જ એક હિન્દુ યુવતી છે એની સાથે સંપર્કમાં આવ્યો અને એની સાથે એને પ્રેમ થયો અને જે એને ઘર છે હિન્દુ વિસ્તારમાં ભાડે લેવા માટે મુસ્લિમ આધાર કાર્ડ ચાલતું ન હોય પોતે ઓળખ છુપાવવા માટે થઈ અને હિન્દુ આધાર કાર્ડ બનાવી અને ઘર ભાડે લઈને રહેતો હતો। તેનું એક મૂળ જે નામ છે મોહમ્મદ તોહિદુમ હક એનું આધાર કાર્ડ અને એ ઉપરાંત બીજું જે સ્પામાં નોકરી કરે તો એક બીજું મુસ્લિમ નામ ધારણ કરી એને કહેવા પ્રમાણે ત્રણે ત્રણ આધાર કાર્ડ તેણે આધાર કાર્ડની જે સિસ્ટમ છે એમાં ફિંગર ફોટો બધું આપીને લીધેલા છે અને આ જે આધાર કાર્ડ હિન્દુ એની પાસે જે મળી આવેલ છે એ બાબતે હજી એ તપાસ ચાલુ છે કે આવા હિન્દુ નામ ધારણ કરી એ અન્ય કોઈ હિન્દુ યુવતીને ફસાવવાનું કે અન્ય કોઈ કાવતરા તો કરી નથી રહ્યો ને। એટલે આ સઘન તપાસ અમારી ચાલુ છે અને આધાર કાર્ડ એ કે છે એ રીતે બનાવેલા છે કે કઈ રીતે બનાવેલ છે તેની પણ અમારી આગળની તપાસ ચાલુ છે। ડુપ્લિકેટ જે આધાર કાર્ડ છે એમાં જે ભારતનું જે બોગસ આઈડેન્ટિટી ધરાવતો હોવાથી એ અંગેનું અમારા એસઓજીના ચાર્ટર મુજબનું આ કાર્ય છે
અને અમે સરકારના પશુ નિયમન કાયદા હેઠળ પશુઓનું રજીસ્ટ્રેશન કરાવવા આદેશ મામલે રાજકોટના માલધારી સમાજમાં રોષ જોવા મળ્યો. જેમાં માલધારી સમાજ દ્વારા પશુઓના રજીસ્ટ્રેશન કરતા પહેલા સરકાર પૂરતી વ્યવસ્થા ઊભી કરે તેવી માંગ કરવામાં આવી. પશુઓના રજીસ્ટ્રેશન કરવા સરકારી કર્મચારીઓને જે તે સ્થળે મોકલવા માટે અપીલ કરી છે. જો માલધારી સમાજની માંગ સરકાર દ્વારા સંતોષવામાં નહીં આવે તો માલધારી સમાજે ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. પશુઓ માટે જે ફરજિયાત રજીસ્ટ્રેશનની જે વાત છે એની સામે માલધારીનો વિરોધ છે, કેમ કે કોઈ પણ સૂચનો મંગાવવામાં આવ્યા નથી. કોઈ પણ વાતની જાણકારી વગર કોઈ પાસે ચર્ચા અને આ જે કાયદો જે બનાવવામાં આવ્યો છે એની ચર્ચા વિના સીધો કાયદો ઠોકી બેસાડવામાં આવ્યો એવું લાગી રહ્યું છે. કેમ કે આપણે જોઈએ છીએ કે ઉદ્યોગોને હજારો એકરો જમીનો, ગૌચરની જમીનો જે છે એ આપી દેવામાં આવી છે, તો માલધારી પરિવારો જે છે માલધારી વસાહતો માટે કાયદેસર કરવામાં આવે. આપણે જોઈએ છીએ કે રાજકોટમાં જે ચાર ઢોરવાડાઓ છે એ વાણિજ્ય હેતુમાં બનાવેલા હોય છે. ગેરકાયદેસર ઢોરવાડાઓમાં છે જે કોઈ પણ જાતની સુવિધા ન હોવાને કારણે દરરોજ 15-20 ગાયો તેમાં મરી જાય છે. તો સરકાર દ્વારા સૌ પ્રથમ તો કાયદેસરની માલધારી વસાહત બનાવવામાં આવે જ્યાં તમામ પ્રકારની સુવિધાઓ હોય. એક ગાયને જે નિયમો મુજબ જગ્યા જોતી હોય એ પ્રમાણે જગ્યા આપવામાં આવે, ઘાસચારો અને પાણીની સુવિધા ઊભી કરવામાં આવે, અને માલધારી પરિવારો છે એના માટે શૈક્ષણિક સંકુલની વ્યવસ્થા કરવામાં આવે, અને પછી જો તમે આ કાયદો લાવો તો એના માટે માલધારી સમાજ એને સ્વીકારશે અને માલધારી પરિવારને એને પણ જે સુવિધાઓ મળવી જોઈએ મળી જશે. આ વિવાદિત નિર્ણય એવો કહી શકાય કે રાતે સરકારને સપનું આવ્યું, સવારે અમલ કર્યો. ભારતની અંદર ભારતનું બંધારણ એવું કહે છે કે કોઈ પણ વસ્તુ કરતાં પહેલાં લોકોની સલાહ લેવી પડે, સચિવની સલાહ લેવી પડે, સચિવની સાથે જે સમાજની તમે સામે નિર્ણય લઈ આવ્યો છે એ સમાજના લોકોને પણ બોલાવવા પડે. હાઈકોર્ટના નિવૃત્ત જજ પણ આમાં હોય, મેજિસ્ટરો હોય, મામલતદારો હોય, કલેક્ટર સાહેબ હોય, આવા આવા લોકોને લઈ અને નિર્ણયો લેવાતા હોય. પરંતુ સરકાર રાતે જ યાદ આવી જાય કે ભાઈ ફલાણું ભૂલાઈ ગયું છે, હવે ચૂંટણી આવી છે, તો મતદારોને કેમ ખેંચવા, તો કે નવો નિર્ણય જાહેર કરી દીધો. ફરી ચૂંટણી આવશે એટલે ચૂંટણી ગયા પછી પાછો અમલ અભેરાય ચડાવશે અને ફરી પાછા ચૂંટણીમાં હાઈકોર્ટના બાના હેઠળ કરશે. તો હાઈકોર્ટ એવી નવરી નથી, એની પાસે એવા ના ટાઈમ પણ નથી કે સરકારને દર વખતે બોલાવી બોલાવીને મહિનામાં બે વાર આનું હિયરિંગ કરીને આવા કાયદા હાઈકોર્ટ બનાવતી હોય. નહીં, માત્ર સપનું આવે ને વિવાદિત નિર્ણયો લઈ અને કાયદા બનાવવા જેથી કરીને માલધારી સમાજને તો નુકસાન થઈ રહ્યું છે. માત્ર માલધારી સમાજને નુકસાન નથી થતું, હું તમામ ટીવી ચેનલોના માધ્યમથી કહું છું કે ગુજરાતની તમામ જનતાને પણ આમાં નુકસાન થઈ રહ્યું છે. કેમ કે ગુજરાતની અંદર જે જનતા ગાયનું દૂધ હાલ પી રહી છે, જો ગાય માતા નહીં હોય આપણી પાસે, જેમ અત્યારે સી સંવર્ધન નથી એમ ગૌ સંવર્ધન આપણી પાસે નહીં હોય, અને આપણે જ્યારે ગોતવા નીકળશું, જેમ સરકારને, ભારત સરકારને WHO એ જાહેરાત કરીને કહી દીધું છે, ચેતવણી પણ આપી દીધી છે કે 2027-28 સુધીમાં ભારતની અંદર 87% લોકો એનાથી પણ હોય તો, મારો કદાચ ભૂલ થતી હોય તો, કે કેન્સરગ્રસ્ત હશે. પરંતુ જો ગાયનું દૂધ પીતા હશે એને જિંદગીમાં કાંઈ નહીં થાય, કે ગાયના દૂધની અંદર એટલા ગુણાકારો છે કે તમામ રોગો નામૂદ થતા હોય. જો સરકાર જો ગાયની પાછળ જ પડી હોય, હું એવું કહું છું કે આલો ભાઈ, ગાય જીવિત પશુ હોય એને પણ માનવ માણસોની જેમ મગજ હોય, કદાચ કોઈએ ભડકાયું હોય ને ભડકી હોય, કોઈ લોકોનું એક્સિડન્ટ થયું હોય ગાયથી, કોઈને લાગ્યું હોય, કોઈને મૃત્યુ થયા હોય, તો એ લોકો સાથે અમારી સંવેદના છે. પણ અમારી સાથે સરકાર કેમ સંવેદના નથી દાખવતી, અમારી વેદનાને કેમ નથી સમજતી? જેમ ગુજરાતની અંદર 6 મહાનગરપાલિકાઓ 6-7 છે, તો રાજકોટ મહાનગરપાલિકાની તમને વાત કરું તો 24 રાજમાર્ગ હતા 2000 સાલથી 2022 સુધી, હવે 48 કરી નાખ્યા છે. તો 48 રાજમાર્ગ ઉપરથી પકડો અમે તમને નાનક પાડતા, અને એ ગાયનું રજીસ્ટ્રેશન તમે ત્યાં ત્યાં કરો. આજે જન્મ મરણની નોંધ જે માનવોની હોય છે એમ તમે એની નોંધ કરો. તમે એવું કહો છો કે નવું પશુ લઈ આવો, પણ નવું પશુ આવે ક્યાંથી? તમે એક વિચાર કરો, આપણે કોઈ પણ જૂની ગાડી લીધી હોય, જૂનું વાહન અમદાવાદથી લઈ આવ્યા હોય, તો એનું રજીસ્ટર અમદાવાદમાં બોલતું જ હોય, તો તમારે ફરી રજીસ્ટર કરવું નહીં કે આ માત્ર માલધારી સમાજને દબાવવાની વાત છે, આ ગૌ સંવર્ધનને. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ગરણી ગામથી જીવા પર રોડની છેલ્લા 3 વર્ષથી ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે. આ રોડ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં શરૂ કરવામાં આવ્યો હતો અને કામ પૂરું થાય તે પહેલા જ ત્યાં કામ પૂરું નું બોર્ડ લગાવી દેવામાં આવ્યું હતું, પરંતુ હકીકત જુઓ તો બિલકુલ વિપરીત છે. ગરણી જીવા પર રોડ ઉપર હજી જેમના તેમ કાંકરા ઉડે છે, અહીં કોઈ જ રોડ બનાવવામાં નથી આવ્યો, તો શું કાગળ ઉપર જ રોડ બન્યો છે તેવા સવાલ પણ ઉઠવા પામ્યા છે. થોડા સમય પહેલા જ બનાવવામાં આવેલા નાળાઓ અને સેફ્ટી દિવાલોને તો ભ્રષ્ટાચારની ઉધઈ લાગી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેને લઈને લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. મારું નામ વિલાસભાઈ વાલજીભાઈ ચીડિયા છે, ગામ ગરણી, અને આ રોડ ગરણી જીવા પરનો રોડ છે, અને આમાં લખેલું છે, બતાવેલું છે કે 2022માં પૂરું થઈ ગયું છે, અને આ 3 વર્ષથી આ રોડ આ હાલતમાં છે, અને ધૂળ નાખી
એ હજી બે મહિના થયા પણ આમાં કોઈ જાતનું કાંઈ ત્રણ વર્ષની અંદર કામ થયું નથી અને અમારો કાયમિકનો વાડીનો આ માર્ગ છે અને અમે બહુ હેરાન થાય છીએ અને પ્રશ્ન અમારો એ જ છે કે આમાં કોઈ જાતનું કોઈ કાંઈ કરતા જ નથી. જાણ તો રજૂઆત અમે ધારાસભ્યને કરી હતી તોય કે કામ થઈ જશે કે બધું થઈ જશે તોય પણ કઈ જાતનું થયું નથી. ત્રણ ચાર મહિના પહેલાં ધારાસભ્યને અમે રજૂઆત કરી હતી તો એ કે થઈ જશે પણ હજી કોઈ પણ જાતનું કાંઈ થયું. રાજકોટ જિલ્લા પંચાયત ખાતે ચાલુ ટર્મની છેલ્લી સામાન્ય સભા યોજાઈ હતી જેમાં 8 ઠરાવ અધ્યક્ષ સ્થાનેથી પસાર કરવામાં આવ્યા. એટલું જ નહીં, રાજ્ય સરકાર અને જિલ્લા પંચાયત એટલે કે 11 જિલ્લામાં જે પણ સરકારની ગૌચર જમીન હોય તેને વનીકરણના ઉપયોગ માટે લેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. પ્રસંગે રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પંચાયતના પ્રમુખ ભૂપતભાઈ બોદરે દરેકનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. આજે જ્યારથી ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી બોડીને રાજકોટ જિલ્લા પંચાયતનું સુકાન સોંપાયું હતું એના 2.5 વર્ષ થતાં જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે રાષ્ટ્રીય સંગઠન, ગુજરાતનું સંગઠન, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, આપણા ચૂંટાયેલા જનપ્રતિ સાંસદસભ્યો, ધારાસભ્યો અને રાજકોટ જિલ્લાની જિલ્લા પંચાયતની ટીમ દ્વારા છેલ્લા 2.5 વર્ષની અંદર રાજકોટ જિલ્લાની અંદર એવું સરસ રીતે ચાલી છે. રાજકોટ ગ્રામ્યના પ્રશ્ન હોય, આપણે જોયું કોરોનાકાળ આવ્યો હતો, હમણાં વરસાદની વિપત્તિ આવી, તો બધી જગ્યાએ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, રાજ્ય સરકારે જ્યાં જરૂર પડીને મદદ કરી, રાજકોટ જિલ્લાને સંપૂર્ણપણે મદદ કરી 2.5 વર્ષના શાસનકાળની અંદર સરસ મજાનો જિલ્લો ચાલ્યો છે. આપ સૌ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના પણ એટલા માટે આભાર માનીશ, આપ સૌએ પણ જ્યાં જ્યાં પ્રશ્નો હોય રાજકોટ જિલ્લાના એ અમારા થકી પહોંચાડ્યા, અમે એનો નિરાકરણ કરવાનો પ્રયત્ન લેવા હતા, એ પણ આપણે લોકો સુધી પહોંચાડ્યા છે. રાજકોટ ખાતે આગામી તારીખ 27 ઓગસ્ટ અને રવિવારના રોજ સુરાપુરા પાતા દાદાની પ્રેરણાથી દિવ્યધામ વલરાડી દ્વારા આયોજિત તીર્થયાત્રા મહોત્સવ અંતર્ગત પૂજ્ય પાતા દાદાના દિવ્ય રથના સ્વાગત સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારે 8 કલાકે કબીર વડ પ્રદ્યુમન પાર્ક પાસે દિવ્ય રથના ભવ્ય સામૈયા કરવામાં આવશે. ત્યાંથી દિવ્ય રથ રાજકોટના રાજમાર્ગો પર નીકળશે. બહોળી સંખ્યામાં વગાસિયા પરિવારના સભ્યો ઉત્સાહભેર આ દિવ્ય રથ યાત્રામાં જોડાશે. સાંજે કોઠારિયા રોડ શણગાર હોલ ખાતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પરિવારના કમિટીના સભ્યોએ અબ તક મીડિયાની ખાસ મુલાકાત લીધી, સમગ્ર કાર્યક્રમ વિશેની વિસ્તૃત માહિતી પૂરી પાડી. મારું નામ અંકિત ગિરીશભાઈ વગાસિયા, ગામ રાજકોટ. અને કાર્યક્રમ જે છે તે અમારો વગાસિયા પરિવારના સુરાપુરા દાદાનો છે, જેનો રથ નીકળ્યો છે અમારા દિવ્યધામ દાદાનું, જ્યાં ખાંભી છે, જ્યાં મંદિર છે વલારડી ગામની અંદર, ત્યાંથી દાદાનો રથ નીકળ્યો છે. અને ગુજરાતની અંદર અમારો પરિવાર ટોટલ 592 ગામમાં ફેલાયેલો છે, જે એક એક ગામ, એક એક ઘરે દાદાનો રથ જાય છે ને લોકોને ત્યાં દર્શન આતે. કાર્યક્રમ જે છે તે દાદાનો રથ રાજકોટ આવી રહ્યો છે. અત્યાર લગીમાં મોટા સિટીની વાત કરીએ તો અમદાવાદ, સુરત, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ આ બધા તાલુ જિલ્લા પૂરા કરી ચૂક્યા છીએ. અત્યારે રાજકોટ આવે છે. એના અનુસંધાને દાદાનો જે રથ છે તે રાજકોટના મુખ્ય માર્ગો પર આખા રાજકોટની અંદર દાદાનો રથ ફરવાનો છે. અને વાત કરીએ તો ચાલુ થશે આપણે કબીરવન ટેકરી છે આપણે પ્રદ્યુમન પાર્કની બાજુમાં, ત્યાંથી પેડક રોડથી ને આપણે જિલ્લા પંચાયત ચોક, ત્યાંથી ને યુનિવર્સિટી, ઇન્દિરા સર્કલ, ત્યાંથી ને 150 ફૂટ રિંગ રોડ, ત્યાંથી ને ફરતા આપણે મોવડી રોડથી ને મક્કમ ચોક, ત્યાંથી ભક્તિનગર સર્કલ સોરઠિયાવાડી, ત્યાંથી સીધો દાદાનો રથ જશે આપણે રણુજા મંદિર, ત્યાંથી અમારો પરિવાર ભેગો થવાનો છે આપણે શણગાર હોલમાં, ત્યાંથી દાદાના સમય કરીને શણગાર હોલમાં રાત્રે મહાપ્રસાદનું આયોજન છે, ત્યાં કાર્યક્રમ પૂર્ણ થશે. અંદાજે રથયાત્રાની વાત કરીએ તો એમાં 500-600 જણા તો સામાન્ય અત્યારે નામ નોંધાઈ ચૂક્યા છે. અને મહાપ્રસાદનું જે આયોજન છે તેમાં 1500-2000 જણાની ઉદ્દેશ એક એવો છે કે સમાજ, એક પરિવાર એક તાતણે બંધાય અને એક સારા ધાર્મિક કાર્ય થાય અને બીજા સમાજમાં આપણે એક સારો મેસેજ ફેલાવી શકીએ કે ધાર્મિક કાર્ય માટે આ આટલી આટલી વસ્તુ કરવી જરૂરી છે. કમિટી જે છે અત્યારે અમારી 60 જણાની કમિટી છે યાત્રા બાબતની, કે જેની અંદર શિસ્તની વાત કરીએ તો બધી ટ્રાફિક નિયમથી માંડીને કચરો આ તે બધું જ અમે લોકો એમાં ધ્યાન રાખ્યું છે, કે જેની અંદર બને ત્યાં લગી આ મુખ્ય માર્ગો છે તો મુખ્ય માર્ગની અંદર એક પણ ટ્રાફિકને અડચણ થાય એવી પ્રવૃત્તિ કરવાની નથી, કે કોઈને નડીએ એ કામ કરવાનું નથી. અને ચોકે અને જાહેર રસ્તામાં જ્યાં મેઇન પોઈન્ટ છે ત્યાં કમિટીના માણસો અગાઉ જઈને ઊભા રહી જશે, જેથી કરીને ટ્રાફિક વ્યવસ્થા પણ વ્યવસ્થિત થઈ શકે. રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર લોકમેળા સમિતિ દ્વારા આગામી તારીખ 5-9 સપ્ટેમ્બર દરમિયાન રસકોસ ગ્રાઉન્ડમાં આયોજિત કરાયેલ લોકમેળા સંદર્ભે જોરશોરથી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેમાં આ વખતે લોકમેળામાં સૌ પ્રથમવાર લોકમેળાના કંટ્રોલ રૂમમાં ફરજ બજાવનાર કર્મચારીઓને કલેક્ટર તંત્ર દ્વારા કોમ્યુનિકેશન માટે વોકી ટોકી આપવામાં આવશે. લોકમેળામાં કંટ્રોલ રૂમમાં ફરજ બજાવનાર કર્મચારીઓ અત્યાર સુધી મોબાઈલ મારફતે એકબીજા સાથે સંદેશા વ્યવહાર કરતા
परंतु आ वक्त कंट्रोल रूम ना कर्मचारी ने 300 किटो की सेट अपाशे। आ माटे नी टेंडर प्रक्रिया पण करी देवामां आवी छे अने आ वक्त लोकमेला में चारे कंट्रोल रूम ना कर्मचारी वोकी टोकी थी सज्ज बनी फरज बजावशे। जे अलग अलग टीमों बनावानी छे, कलेक्टर ऑफिस नो पोतानो एक कंट्रोल रूम हशे, ए सिवाय एक पुलिस नो कंट्रोल रूम होय छे अने कॉर्पोरेशन नो अने आरएनबी नो पोतानो, एवी रीते चार अलग अलग मुख्य कंट्रोल रूम होय छे। पर्टिक्युलर जो कलेक्टर ऑफिस ना कंट्रोल रूम नी वात करवामां आवे तो मोटा भागे मामलतदार श्रीओनी आगेवानी हेठळ आपणे टोटल पर डे बे टीमनी रचना करी छे अने एमां आश्रे 10 जेटला લોકો જાય છે, એમાં રેવન્યુ તંત્ર અને અન્ય ડિપાર્ટમેન્ટના લોકો એમ ગણી અને કંટ્રોલ રૂમ ઉપર ફરજ બજાવશે। આ ઉપરાંત બીજું જે આ વખતે અલગ કરવા જઈ રહ્યા છે કે આ જે કંટ્રોલ રૂમના જેટલા પણ કર્મચારીઓ છે એ બધાને આપણે વોકી ટોકી આપીશું, જેથી કરીને મેળામાં નેટવર્કનો પબ્લિક વધારે હોય તો નેટવર્કનો ઇસ્યુ થાય તો સતત કોઓર્ડિનેશનમાં રહી શકાય। અને બીજું એ કે જે ચાર અલગ અલગ કંટ્રોલ રૂમ છે એને પણ આપણે ઇન્ટરકોમથી જોડવાનો પ્રયાસ કરીએ છીએ, એટલે એ પણ કોઓર્ડિનેશનનો કોઈ અભાવ ન સર્જે। એક ટીમની અંદર અત્યારે અમારું પ્લાન છે કે 10 જેટલા નાયબ મામલતદાર, ક્લર્ક, રેવન્યુ તલાટી અને પંચાયત તલાટી એમ બધા ગણી અને અન્ય ડિપાર્ટમેન્ટના ક્લર્ક કે નાયબ મામલતદાર કક્ષાના એ મામલતદારની આગેવાની હેઠળ એક ટીમમાં 10 એ રીતનું અમારું પ્લાન છે। મહેસાણા જિલ્લાના ગોજારિયા, કુકરવાડા, લાંગણજની અલગ તાલુકાની માંગણીઓ થતા સરકારની પણ મૂંઝવણમાં વધારો થયો છે, ત્યારે પ્રજા બીજા તાલુકાઓમાં નહીં જવા માટેનો પણ જન આક્રોશ દેખાઈ રહ્યો છે। માટે સરકારે ગામે ગામ કયા તાલુકામાં જવું છે તેના માટે અભિપ્રાયો લેવા માટે ગ્રામ સભાનું આયોજન કરવું પડે છે। આજરોજ મહેસાણાના ચલુવા ગામે પ્રજાનો જનમત જાણવા ચલુવા ગામમાં ગ્રામ સભાનું વહીવટદાર દ્વારા આયોજન કરાયું હતું, જેમાં સમસ્ત ચલુવા ગામનો મહેસાણા તાલુકા સિવાય બીજા કોઈ જ ગામમાં નહીં જવાનો સખત વિરોધ પણ નોંધાવ્યો હતો। અહીંયા જે ગ્રામસભા ભેગી થઈ છે બરાબર, તો ત્યાં અમને તાલુકો વિજાપુર જિલ્લો ત્યાં અમને ઠેકાવવામાં આવ્યા બરાબર। પણ અમારી ગામની આટલી વસ્તી, કોઈ અભણ છે, કોઈ અશિક્ષિત છે, અશિક્ષિત છે, કોઈ શિક્ષિત છે, એ લોકોને બહુ ત્રાહ્યામ થઈ જાય એવું છે બરાબર। અમારે મહેસાણા અહીંયાથી 20-25 કિલોમીટર દૂર લાગે બરાબર, એના માટે અમે તાલુકો જિલ્લો અમારો મહેસાણા રહે તે માટે અમે સરકારશ્રીને વંદન કરીએ છીએ અને અમારો જે અત્યારે હાલની જે પરિસ્થિતિ મુજબ અમને આ તાલુકો જિલ્લો મહેસાણા જ મળવો જોઈએ। અને સરકારને એવું કહેવું હોય કે દાખલા તરીકે તમને હજુ મહેસાણાથી નજીક લઈએ તો અમે આમાં સમર્થ છીએ, કારણ કે દાખલા તરીકે આંબલેસણ છે, આકચ છે, કોઈ બી ગામ અમે ત્યાં અમારા ગામથી અમને 15-20 કિલોમીટર દૂર લાગે તો અમને કંઈ વાંધો નથી બરાબર સાહેબ। એમાં ઠરાવ એવું છે કે અમારે મહેસાણા તાલુકો મહેસાણા જિલ્લો એમાં જ રહેવાનું સંમતિ છે, આખા એક વખત બીજા કોઈ તાલુકામાં જવાનું નહીં, ગોચારે નહીં જવાનું, કુકરાણે નહીં, લોકડે નહીં જવાનું। મહેસાણાથી દરેકને આચરામાં લેવાનો બહુ, પછી અમારા મહેસાણા છે એ બરોબર છે બહુ, બીજું કોઈ મારી વાત કરવાની। કેશોદમાં યુવકના અપહરણ અને લૂંટની ઘટના સામે આવી, જેમાં બે શખ્સોએ બાઇક પર આવી પૂરો નરોત્તમ લોઢિયા નામના યુવકનું બાઇક પર અપહરણ કરી માર મારી 14,000 રોકડની લૂંટ ચલાવી હતી। ભોગ બનનાર યુવકે કેશોદના વિજય કરંગિયા અને શહેબાઝ ગામેતી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે। પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપીઓએ જુગારની બાતમી આપી બંદૂક રાખી અપહરણ લૂંટ ચલાવી હતી। પોલીસે હાલ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે। અને હું ભડિયાવાર રસ્તે દીધાઈને દેવી પૂજક સમાજમાં હું ભૂંગળા લેવા જતો હતો, રસ્તામાં 2-5 જણા દારૂ પીધી રાતમાં હતા, એમાં શહેબાઝ ગામેતી અને વિજય એની બે મને કિડનેપ કરી અપહરણ કરી જવાનું કર્યું। મારા ગળામાં 22 ગ્રામનું ઝેર હતું, એક લોકેટ હતું, મારા કાનમાં હોનરની 6 કડી હતી, એમાં 4 કડી છે, 2 કડી ગુમ થઈ ગઈ છે અને મને માર પીટ બહુ સારી રીતના મારેલો હોય બરાબર, ને કાયદેસરની કાર્યવાહી એની ઉપર થવી જોઈએ એ મારી માંગ છે। આજરોજ ગઈકાલે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી પરેશભાઈ ઉર્ફે ભૂરો નરોત્તમભાઈ લોઢિયા કે જેઓ ગઈ તારીખ 22/3/2023 રોજ કેશોદ પોલીસ સ્ટેશનના જે જુગારનો કેસ કરેલો એમાં પકડાયેલા હતા, તેઓને આ કામના આરોપી છે વિજયભાઈ કરંગિયા અને શહેબાઝ ગામેતી, કે તેઓએ કીધું કે ભાઈ તમે પોલીસમાં અમને ઇન્ફોર્મેશન આપો છો, કેસ કરાવો છો, એ બાબતનું બંદૂક રાખી અને તેઓને પોતાની ગાડીમાં બેસાડી અને મારકૂટ કરી અને 14,000 રૂપિયા એમના ખિસ્સામાંથી કાઢી લીધેલા, જે બાબતની ફરિયાદ પરેશભાઈએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આપતા બંને આરોપીઓ વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે।
आदिशक्ति ग्रुप राजकोट आयोजित तथा अनंतजी वडनगरा नागर बोर्डिंग हाउस ट्रस्ट राजकोट ना सहयोग थी ओपन गुजरात समस्त नागर बैठा गरबा स्पर्धा 2023 नु तारीख 3 सप्टेम्बर अने रविवार ना रोज बपोरना 3 कलाके हिमगढ़ हॉल खाते आयोजन करवामां आव्युं छे। राजकोट ना आंगणे सौ प्रथमवार बैठा गरबा स्पर्धा नु आयोजन थवा जई रह्युं छे। ज्ञातिमां परंपरागत गवाता गरबा तेमज कला संस्कृति अने संस्कारों नु सिंचन थाय ते माटे समग्र आयोजन करवामां आव्युं छे। बैठा गरबा स्पर्धा मां भाग लेनार बहनों ने रोकड़ पुरस्कार गोकुल होस्पिटल उर्विश भाई वैष्णव प्रशील भाई वोरा अने भूषित शुक्ले अब तक मीडिया की खास मुलाकात लीधी अने समग्र कार्यक्रम की विस्तृत माहिती पूरी पाड़ी। ફટ્ટા ગરબા પર પ્રતિબંધ મૂક્યો ત્યારે જૂનાગઢના નાગરોએ ઘરમાં માતાજીનું સ્થાપન કરી અને બેઠા ગરબા ગાવાની શરૂઆત કરી એવો એનો કંઈક ઇતિહાસ છે। પછી તો ઘેર ઘેર નાગરોએ માતાજીના સ્થાપન કરીને બેઠા ગરબા ગાવાની શરૂઆત કરી અને આજે એવી ટ્રેડિશન છે નાગરોમાં કે ઘરે ઘરે માતાજીના સ્થાપન થાય અને એકબીજાને ઘરે જઈ અને બેસીને ગરબા ગાઈએ કે જે રાગ પર આધારિત હોય માતાજીના રૂપનું વર્ણન હોય ભક્તિનું વર્ણન હોય એવા સરસ સાહિત્યિક ગરબાઓ અમે રજૂ કરીએ છીએ। આદ્યશક્તિ ગ્રુપ દ્વારા માડીતર આવવાના એંધાણા થયા એવી ઓપન ગુજરાત બેઠા ગરબા સ્પર્ધાનું આયોજન તારીખ 3-9 રવિવારના હેમુગઢવી હોલ ખાતે કરવામાં આવ્યું છે। બેઠા ગરબાની શરૂઆત સામાન્ય રીતે 1946માં થઈ એવું ઇતિહાસ કહે છે। જૂનાગઢના નાગરોએ સૌથી પહેલા બેઠા ગરબાની શરૂઆત કરી અને ધીમે ધીમે તો પછી બ્રાહ્મણોમાં પણ ગવાય છે પણ સામાન્ય રીતે નાગરની આ ખાસિયત રહી છે નાગરોની કે બેસીને માતાજીનું સ્થાપન કરીને બેસીને ગરબા ગાતા હોય છે। હા એટલે એમાં પ્રાચીન પણ હોય અર્વાચીન પણ હોય પણ જે ફરતા ગરબામાં ઝૂમવાનું મન થાય એવો આ ગરબો ન હોય બેસીને ગવાતો હોય એની આ એક ખાસિયત છે। એક વ્યક્તિ ગાય અને સમૂહમાં બધા ઝીલે એની વધારે ખાસિયત છે અને સાથે સાથે ખાસ કરીને નાગરો કલા પ્રેમી હોય છે એટલે જે ગરબાનું સાહિત્ય હોય છે ને એ ખૂબ સરસ હોય કે જેમાં માતાજીની ભક્તિનું વર્ણન હોય માતાજીના રૂપનું વર્ણન હોય અને સાથે સાથે બધા સુર તાલ જે કાંઈ વાજિંત્રો લઈ શકાય એ લઈને પછી બધા ગાતા હોય છે। ગુજરાતમાંથી લગભગ 13 ટીમ અમદાવાદ ભુજ કચ્છ પછી જૂનાગઢ જામનગર રાજકોટ એમ વિવિધ જગ્યાએથી બધા બહેનોએ પાર્ટિસિપેટ કર્યું છે આમાં અને આપણે પણ બહુ જ સારા એમાં ઇનામો રાખ્યા છે। પ્રથમ ઇનામ 10,000 અને સાથે શિલ્ડ, બીજું ઇનામ 7,000 અને ત્રીજું ઇનામ 5,000 આ રીતે બહેનોને પ્રોત્સાહિત કરવાના છીએ। હા રાજકોટનું આદ્યશક્તિ ગ્રુપ આ બેઠા ગરબાનું આયોજન કરી રહ્યા છે એમાં મુખ્યત્વે અમે લોકો ઉર્વિશભાઈ વૈષ્ણવ। ગણેશ ઉત્સવનો તહેવાર નજીક આવી રહ્યો છે, લોકો દરિયામાં ભગવાન ગણપતિનું વિસર્જન કરતા હોય છે જેના કારણે દરિયામાં પ્રદૂષણ ફેલાતું હોય છે। હાલ ભગવાન ગણેશજીની મૂર્તિઓને કલાકારો આખરી ઓપ આપી રહ્યા છે ત્યારે વલસાડ ઉમરગામમાં જાગૃતિ માટે શાળાના શિક્ષકો દ્વારા અનોખી પહેલ શરૂ કરાઈ છે। દરિયા કિનારે આવેલી શાળામાં વિદ્યાર્થીઓને પર્યાવરણ અને આસ્થા સાથે થતા અન્યાયની બાબતનો સંદેશો આપી જનજાગૃતિનો પ્રયાસ હાથ ધરાયો છે। માટીની મૂર્તિઓ માટે લોકો જાગૃત બને અને દરિયો નદી કે તળાવો પ્રદૂષિત થતા અટકાવે તે હાલ જરૂરી બન્યું છે। તેના માટે બાળકો એક સંદેશો લઈને સમાજ સુધી પહોંચે તે માટે આ પ્રશંસનીય કાર્ય કરવામાં આવ્યું હતું। ફાધર અમને સંદેશ આવ્યો છે કે આપણે માટીની મૂર્તિ બનાવવી જોઈએ કેમ કારણ કે તે માટીની મૂર્તિ આપણે જલ્દી રિઝોલ્વ થાય છે વોટરમાં અને પીઓપીની મૂર્તિ બહાર આવીને પછી ગણપતિનું પણ અપમાન કરે છે થોડી થોડી મૂર્તિ બહાર આવતી હોય છે અને પછી તે રિઝોલ્વ થતી નથી કારણ કે તે પીઓપીની મૂર્તિ હોય છે ને તે કેમિકલ દ્વારા યુઝ કરેલી હોય છે। શાળા દ્વારા અમને સંદેશ આવ્યો છે કે અમે પીઓપીની મૂર્તિ યુઝ ન કરીશું માટીની મૂર્તિ લાવશું। માટીનો ઉત્સવ એટલે એક ધાર્મિક આસ્થાનો ઉત્સવ છે પણ તેમાં આપણે ખૂબ સુંદર મૂર્તિ બનાવી દઈએ ખૂબ આકર્ષક મૂર્તિ બનાવી દઈએ એટલે આપણને એવું લાગે કે આ બહુ સુંદર છે પણ એ સુંદર ગણપતિની જે મૂર્તિ છે એકચ્યુઅલી એ ગણપતિજીની મૂર્તિ કેમિકલ જેમ કીધું કેમિકલથી તૈયાર થાય છે એટલેથી એક તાત્કાલિક પાણીમાં ઓગળી જવાની નથી
એટલે સુરત જેવા શહેરમાં તો કેટલાક નાના નાના તળાવો પણ તૈયાર કરવામાં આવે છે કે નદીઓમાં બોલતા પહેલાં ઘણી બધી મૂર્તિઓ થઈ જાય. આપણે તો દરિયા કિનારો છે એટલે આપણને બહુ તકલીફ નહીં પડે, છતાં ઘણા દિવસ સુધી એ મૂર્તિઓ આમનામ રખડે છે અને પછી આ સામાજિક સારી સંસ્થાએ એને પાછી ત્યાં લઈ જવી પડે છે, તો કેટલા દિવસ સુધી એ મૂર્તિ આમનામ રહે છે? તેના કરતાં આપણે માટીની મૂર્તિનો ઉપયોગ કરીએ અને તે માટીની મૂર્તિનો ઉપયોગ કરીએ તો એક સારી રીતે પાણીમાં ઉગળી પણ જાય, એક ભગવાનનું ગણપતિ દાદાનું અપમાન પણ નહીં થાય અને સારી રીતે એક વિસર્જન થઈ જાય એવી એક આપણી આસ્થા સાથે એને વિસર્જન કરીએ તો એક શાળા એ માહિતી તમામ બાળકોને આપી રહી છે કે ઘર સુધી મેસેજ પહોંચે, તમારા વાલીઓ તમારા સગા સંબંધીઓ તમામને એક સારો મેસેજ પહોંચે અને માટીની મૂર્તિનો જ ઉપયોગ કરે એવી એક અભિલાષા રાખવામાં આવે છે. સેલવાસમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર 9-30 ઓગસ્ટ સુધી મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત જાગૃતતા અભિયાન ચલાવવામાં આવેલ. રાજ્ય આયોજક આયુક્ત સ્કાઉટ સુધાંશુ શેખરના નેતૃત્વમાં દાનહ ભારત સ્કાઉટ ગાઈડ રાજ્ય મુખ્યાલય ડોકમરડીથી દરેક તિરંગા ઝંડા સાથે રવાના થયેલ. ત્યારબાદ 45 કિલોમીટરનું અંતર કાપી ગંભીરગઢથી સભ્યોની 10 ટીમ બનાવી દરેકે 2252 ફૂટ સુધીની ચઢાઈ કરી હતી. સૌથી ઊંચી ટોચ પર તિરંગો લહેરાવ્યો હતો. અભિયાનને સફળ બનાવવામાં દાનહ સ્કાઉટ ગાઈડ બાળકો માટે રણજીત મહોતનો સંપૂર્ણ સહયોગ અને યોગદાન રહ્યો હતો. તેઓએ જણાવ્યું કે દરેક સ્કાઉટ ગાઈડની ટીમ પ્રતિભાશાળી અને અનુશાસિત છે. જેઓએ પ્રધાનમંત્રીના આહવાન પર દરેક 97 સ્કાઉટ ગાઈડે મેરી મિટ્ટી મેરા દેશ જાગૃતતા અભિયાનને સફળ બનાવ્યું હતું. अभी जो हमारे श्री नरेंद्र मोदी जी जो हमारे प्रधानमंत्री हैं, उन्होंने अभी जो मेरी माटी मेरा देश का जो कार्यक्रम आयोजित किया उसके अंतर्गत हम यहाँ आए थे. हम 97 स्काउट गाइड हैं, DNH भारत स्काउट गाइड के. हमने अपना जो शुरुआत किया वो हमने स्टेट हेडक्वार्टर्स हमारा जो डोकमंडी में स्थित है वहाँ से शुरुआत की और वहाँ से 45 किलोमीटर का सफ़र तय करके हम उदवा के रास्ते यहाँ गंभीरगढ़ पहुँचे, जहाँ पे हमने 2252 फीट की ऊंचाई पे गंभीरगढ़ जो है पूरा ऊपर चढ़ाई की. हमने 3 घंटे में ये चढ़ाई की और ऊपर हमने टॉप पर अपना तिरंगा लहराया. और जो हमारा रास्ता लीड कर रहे थे वो थे दीपक प्रजापति. और हम जब यहाँ पहुँचे हमने अपने जो DNH भारत स्काउट गाइड की जो टीम है उनको 10 ग्रुप्स में डिवाइड कर दिया और उसमें लीडर्स थे कुसुम प्रसाद, अर्पिता मिश्रा, सिंधु शर्मा और संयोगिता सिंह, रिंकी सिंह और पिंकी गुप्ता और स्वाति यादव, रूपा यादव. और इन सभी ने अपने अपने लीडर्स को मतलब अपने लीडरशिप को अच्छे से संभाला, अपनी टीम को अच्छे से लीड किया और सही सलामत ऊपर टॉप तक गए और ऊपर जाके हमने तिरंगा लहराया. और 3 घंटे में हमने ये किया, ये काफ़ी अच्छी बात रही और काफ़ी सक्सेसफुल कैंप रहा. किसी को कोई चोट नहीं आई, कभी सभी सेफली गए और सेफली वापस आए, तो काफ़ी अच्छा ये एक्सपीरियंस था हमारा. वैसे तो हमें सुनकर ऐसा लगा कि काफ़ी ज़्यादा है, नहीं कर पाएंगे, लेकिन जब हमने चढ़ना शुरू किया स्टार्टिंग में मतलब हम काफ़ी एनर्जेटिक थे कि हाँ हम कर लेंगे. फिर तो हम आधी दूर जाके फिर कुछ दूर हम थक गए, थोड़ी देर हमने रेस्ट किया और फिर हमने अपना रास्ता फिर से कंटिन्यू किया. और जब हम एक बार जब हम सीधी चढ़ान पे पहुंच गए तो वहां पे हमने बिल्कुल रेस्ट नहीं किया और कंटिन्यू चढ़ते गए. और वहां टॉप पे पहुंच के फिर हम सब जब टॉप पे पहुंच गए तब हमने तिरंगा लहराया, वहाँ इंजॉय किया, हमने व्यू देखा वहाँ से, काफ़ी अच्छा था. દામનગરથી આવેલ SP હિમકર સિંહનું સ્થાનિક પોલીસ અને વિવિધ સંસ્થા દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. સમગ્ર આયોજન પોલીસ ક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યું, જેમાં SP વરદ હસ્તે ચિત્રકૂટ વાટિકા તકતીનું અનાવરણ અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પોલીસ સ્ટેશન ખાતે SP હિમકર સિંહનું નાની બાળા દ્વારા સામૈયા સાથે સત્કાર કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં દામનગર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી અસંખ્ય અગ્રણી વેપાર ઇન્ડસ્ટ્રીઝ, સહકારી અગ્રણી, સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડ દ્વારા કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની મહત્વની મીટિંગ વેરાવળ ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ હીરા જોટવા, મહામંત્રી મહેશ રાજપૂત, દિનેશ પરમાર, જયકર ચોટાએ, પાલભાઈ આંબલિયા, સોમનાથ ધારાસભ્ય વિમલ ચુડાસમા, ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ સહિતના બહોળી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણી અંતર્ગત ટૂંકા દિવસોમાં કોંગ્રેસ સંગઠન વધુ મજબૂત કરવા તેમજ કોંગ્રેસમાં વફાદારીપૂર્વક કામ કરતા લોકોને જ હોદ્દા અપાશે તેવી ગંભીર ચર્ચાઓ પણ કરાઈ હતી. સોમનાથ
ચૂંટણી લડેલા તમામ આગેવાનો આંદોલન અને જે નગરપાલિકાઓના ઇલેક્શન જાહેર થવાના છે એને ધ્યાનમાં વિશેષ કે આવતી જે ચૂંટણીઓ છે મહિલા હાલ સમાચારોમાં બસ આટલું. વધુ સમાચારો સાથે ફરી મુલાકાત કરીશું. ત્યાં સુધી જોતા રહો અપડેટ. નમસ્કાર.